હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ખાવાની મજા આવે એવું તાસીરમાં ઠંડુ અને હેલ્ધી કાકડીનું રાયતું, જેને તમે મેઇન ડિશમાં દાળ ભાત શાક રોટલી સાથે સર્વ કરી શકો છો કે પછી પુલાવ બિરયાની સાથે પણ ખાઈ શકો છો. આ રાયતું આજે આપણે બિલકુલ લગ્ન પ્રસંગમાં હોય છે એ જ રીતે બનાવીશું, જે ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં 200 ગ્રામની એક કાકડી લઈ લીધી છે, જેને મેં બરાબર ધોઈને થોડી આ રીતે ચાખી લીધી છે, કારણ કે ઘણીવાર કાકડી સ્વાદમાં કડવી પણ નીકળે છે, તો એકવાર એને ચાખી લેવી. આ રીતે આગળ પાછળનો થોડોક ભાગ કાપીને હવે આપણે એને જે મીડિયમ કાણાવાળી છીણી આવે છે એનાથી છીણી લઈશું. અહીંયા કાકડીને મેં છોલી નથી. જો તમને એની સ્કિન વધારે પડતી હાર્ડ લાગતી હોય તો પીલરથી પહેલાં એને છોલી લેવી, એ પછી છીણવી. તો અહીંયા તમે જોઈ શકો છો કે કાકડીને મેં છીણી લીધી છે, અને એનો જે વચ્ચેનો બિયાવાળો ભાગ હોય છે એને આપણે નથી છીણવાનો, એને આપણે ફેંકી દઈશું, કારણ કે જે આ બીજવાળો ભાગ હોય છે એનાથી રાયતાનો સ્વાદ સારો નથી આવતો, તો આપણે આનો યુઝ નહીં કરીએ. હવે આ કાકડીને દબાવીને આપણે બધું જ એનું પાણી નીચવી લેવાનું છે, કારણ કે જો પાણી નહીં નીચવીએ તો રાયતું એકદમ પતલું રની કન્સિસ્ટન્સીનું બનશે. જો તમે પુલાવ બિરયાની સાથે એને સર્વ કરવાના હોય તો પાણી નહીં નીચવો તો પણ ચાલી જશે, પણ અહીંયા હું આજે એનું બધું જે પાણી છે એ નીચવી લઉં છું. તો આ રીતે દબાવીને બધું જ એનું પાણી જે છે આપણે નીચવી લેવાનું છે, અને આ પાણીને ફેંકવાને બદલે તમે એને પી પણ શકો છો. તો હવે આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું આપણે, અને એની અંદર હવે આપણે દહીં ઉમેરવાનું છે. તો દહીં આની અંદર આપણે થોડું ખાટું હોય એવું લેવાનું છે. રાયતામાં મોળા દહીંનો સ્વાદ સારો નથી આવતો, તો અહીંયા મેં 1 કપ એટલે કે 250 ગ્રામ જેટલું મીડિયમ ખાટું એમાં દહીં ઉમેર્યું છે. હાફ ટેબલ સ્પૂન આપણે એની અંદર શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. વાટેલા આદુ મરચાં ઉમેરીશું, જેમાં મેં 3 તીખા લીલા મરચાં અને 5 ટુકડો આદુનો લઈને ખાંડીમાં વાટી લીધું હતું. હવે આપણે એની અંદર 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણાનો અધકચરો પાવડર ઉમેરીશું. 1.5 ટેબલ સ્પૂન કાચા સિંગદાણાને મેં પેનમાં ધીમા તાપે શેકીને છોલીને ઠંડા કરીને અધકચરો પાવડર કર્યો હતો. 1 ટેબલ સ્પૂન મેં એની અંદર દાડમના દાણા ઉમેર્યા છે. 1 ચમચી ખાંડ ઉમેરી છે. સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી આપણે એમાં સંચળ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન આપણે એની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. એકવાર આપણે બરાબર મિક્સ કરીને એને જોઈ લેવાનું છે. જો દહીં આપણને ઓછું લાગશે તો આપણે બીજું દહીં પણ ઉમેરીશું. તો અહીંયા એની અંદર હું 1/3 કપ જેટલું બીજું દહીં એડ કરું છું, એટલે કે 60 ગ્રામ જેટલું દહીં આપણે ફરીથી ઉમેર્યું છે. 200 ગ્રામ કાકડીના હિસાબથી એમાં 300 ગ્રામની આસપાસ દહીં આપણને લાગી ગયું છે. તો ફરીથી એને બરાબર મિક્સ કરી લેવાનું છે, અને મીઠું ચાખી લેવાનું છે. જો મીઠું ઓછું લાગે તો સ્વાદ મુજબ બીજું પણ મીઠું ઉમેરી શકાય છે. ખાવામાં આ રાયતું એકદમ ટેસ્ટી લાગે છે, અને એની તાસીર પણ ઠંડી હોય છે, તો ખાસ કરીને ઉનાળાની ગરમી માટે આ રાયતું ઘણું હેલ્ધી છે. તો હવે આપણે એની અંદર એક વઘાર ઉમેરી દઈએ. તો વઘાર માટે અહીંયા મેં ગેસ ઉપર એક નાનું પેન ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. તેલના બદલે ઘીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો ઘીને આપણે બરાબર ગરમ થવા દઈએ. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેરીશું, અને 5 ચમચી જેટલી જ હિંગ ઉમેરીશું. 7 થી 8 આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ, અને ધીમા તાપે આપણે જીરું અને લીમડાને થોડું બ્રાઉન થાય ત્યાં સુધી સંતળાવા દઈએ. તમે જોઈ શકો છો જીરું સરસ બ્રાઉન થઈ ગયું છે. તો રાયતાની અંદર આપણે જે વઘાર છે એને એડ કરી દઈએ. આ વઘારથી રાયતું સ્વાદમાં એકદમ સરસ લાગે છે, તો વઘાર તમે છેલ્લે ચોક્કસ એડ કરજો. આ આપણું બિલકુલ લગ્ન પ્રસંગમાં હોય છે એવું જ કાકડીનું રાયતું બનીને તૈયાર છે. પરફેક્ટ માપ સાથે આ રાયતું આપણે બનાવ્યું છે, તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. અને આ રાયતાને સર્વ કરીને તમે ચાહો તો થોડા લીલા ધાણા, થોડું લાલ મરચું પાવડર અને અનારના દાડમના દાણાથી એને ગાર્નિશ પણ કરી શકો છો, જેથી દેખાવમાં પણ એ સુંદર લાગે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં પણ આ રાયતાને ધાણા, લાલ મરચું અને દાડમના દાણાથી ગાર્નિશ કરી લીધું છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.